नमस्कार, इंडिया एट नाइन में विशाल मेहता आपनु स्वागत करू छू। समाचार नी शुरुआत करिए महत्वना न्यूज थी। छत्तीसगढ़ में नवा मुख्यमंत्री और बे नायब मुख्यमंत्री ना नामों सामे आया छे। जे रीते छत्तीसगढ़ नी अंदर नवा मुख्यमंत्री और नायब मुख्यमंत्री नाम सामे आया छे तेने लईने अमारो खास अहेवाल। छत्तीसगढ़ में भाजपे प्रचंड मेळवी हती जीत। नवा मुख्यमंत्री बे नायब मुख्यमंत्री ना नाम नी जाहेरात। छत्तीसगढ़ में विष्णुदेव राय बन्या नवा सीएम। विजय शर्मा अरुण साव ने बनाव्या नायब मुख्यमंत्री। पूर्व मुख्यमंत्री रमन सिंह ने विधानसभा ना बनावाया अध्यक्ष। धारासभ्य दल ने बैठक बाद नामों नी कराई जाहेरात। छत्तीसगढ़ में 3 डिसेम्बरे परिणाम आया बाद भाजपे प्रचंड जीत मेळवी हती। त्यारे 8 दिवस बाद राज्यना नवा मुख्यमंत्री और बे नायब मुख्यमंत्री नामों की जाहरात करवामां आवी हती। त्यारे छत्तीसगढ़ में नवा मुख्यमंत्री तरीके विष्णुदेव राय नाम पर मोहर मार्या बाद हवे बे नायब मुख्यमंत्री नाम की पण जाहरात थई छे। राज्य में विजय शर्मा और अरुण साव ने नायब मुख्यमंत्री की जवाबदारी सौंपवामां आवी छे। त्यारे पूर्व मुख्यमंत्री रमन सिंह ने विधानसभा अध्यक्ष बनावामां आव्या छे। त्यारे नाम फाइनल करवा माटे भाजपे 3 निरीक्षकों की जवाबदारी सौंपी हती। त्यारे निरीक्षकोए धारासभ्य दल सभ्यों साथे बैठक करवामां आवी हती। मुख्यमंत्री नाम की पसंदगी कराई हती। भाजपना केंद्रीय नेतृत्व द्वारा नियुक्त करायेला निरीक्षक केंद्रीय मंत्री अर्जुन मुंडा, सर्वानंद सोनोवाल और पार्टी राष्ट्रीय महासचिव दुष्यंत कुमार गौतम की हाजरी में धारासभ्य दल की बैठक योजाई थी। जहां बैठक में प्रदेश प्रभारी ओम माथुर, केंद्रीय मंत्री और चूंटणी सह प्रभारी डॉक्टर मनसुख मांडविया, भाजप संगठन सह प्रभारी नितिन नबीन सहित दिग्गज नेताओं हाजर रहा होने चर्चा है। आ साथ भाजपा प्रदेश अध्यक्ष अरुण राव, भाजप राष्ट्रीय उपाध्यक्ष और पूर्व मुख्यमंत्री डॉक्टर रमन सिंह पर शामिल थे। तो 54 धारासभ्य पर प्रदेश कार्यालय पर हाजर रहा था। बीजो रिपोर्ट मंतव्य न्यूज। बहुजन समाज पार्टी बीएसपी ना अध्यक्ष मायावती आज लखनऊ में आयोजित पार्टी बैठक में मोटू ऐलान कर्यु छे। बीएसपी की बैठक में मायावती पोताना भत्रीजा आकाश आनंद ने पोताना उत्तराधिकारी तरीके जाहिर कर्यो छे। तो शू छे उत्तराधिकारी तरीके नो आ समग्र मामलो जोईए मारा विशेष अहेवाल में। लखनऊ में आयोजित पार्टी बैठक में मायावती नु मोटू ऐलान। मायावती ए पोताना भत्रीजा ने उत्तराधिकारी कर्यो जाहिर। आकाश आनंद ने उत्तराधिकारी कर्यो जाहिर। 2017 थी आकाश आनंद राजकारण में छे सक्रिय। आ बैठक में भत्रीजा अने नेशनल कोऑर्डिनेटर आकाश आनंद पण हाजर रहा। आ सिवाय बैठक में विधान मंडल पक्षना नेता उमाशंकर सिंह अने प्रदेश अध्यक्ष विश्वनाथ पाल पण नजरे आव्या। बैठक में 28 राज्योना पदाधिकारी पण हाजर रहा। आकाश आनंद लंडन में मास्टर ऑफ बिजनेस एडमिनिस्ट्रेशन करी चुक्या छे। मायावती भत्रीजा ने उत्तराधिकारी बनावता ज राजकारण में आकाश आनंद ने संगठन शक्ति ने लईने विवाद छंछेड़ाय तेवी शक्यताओ छे। बसप्पाए अनुभवी नेताओं ने साइडलाइन करीने युवा चेहरा पर दाव सा माटे लगाव्यो, जेने लईने हज सुधी कोई राजकीय प्रतिक्रिया आवी नथी। परंतु तेनी पाछळनो उद्देश्य स्पष्ट नजरे पड़े छे कि मायावती आकाश आनंद ने क्रिकेटनी भाषामां कहीए तो भविष्यनी राजनीति माटे प्रेक्टिस मैच आपवा मांगे छे, जेनाथी तेना चूंटणी दाव पेच, टिकट वितरण, चूंटणी प्रचार अने अन्य मुद्दाओ पर अनुभव मळी सके। 2017 मां यूपी विधानसभा चूंटणी हार्या बाद बसपा प्रमुख मायावतीए सहारनपुरमां एक रेलीमां तेमनो परिचय जनता समक्ष कराव्यो हतो। पूर्व मुख्यमंत्रीए तेमना केडरमां एवो संदेश पण आप्यो हतो कि आगामी दिवसोमां पार्टीमां आकाश आनंदनी भूमिका महत्वनी बनी सके छे। आजे एवुं ज थयुं। જ્યારે માયાવતીએ તેમને તેમના અનુગામી જાહેર કર્યા હતા। બ્યુરો રિપોર્ટ મંતવ્ય ન્યૂઝ। રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના પ્રમુખ સુખદેવસિંહ ગોગોમેડીની હત્યા કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે। દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન પોલીસ સાથે સંયુક્ત ઓપરેશન કરી ગોગોમેડીની હત્યાના મુખ્ય આરોપી રોહિત રાઠોડ અને નીતિન ફૌજી સહિત 3 આરોપીઓની ચંડીગઢથી અટકાયત કરી છે। ત્રણેયને દિલ્હી લાવી સીધા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લઈ જવાયા હતા। આ અગાઉ ગોગામેડીની હત્યા કેસમાં હરિયાણામાંથી પ્રથમ ધરપકડ કરવામાં આવી હતી।
वैवाहिक दुष्कर्म संबंधों एक केस की सुनावी दरमियान अलाहाबाद कोर्टे महत्वपूर्ण टिप्पणी करी छे। कोर्टे कहू छे कि जो पत्नी की उम्र 18 वर्ष थी वधु होय तो भारतीय दंड संहिता एटले के आईपीसी हेठळ वैवाहिक दुष्कर्म ने गुनो गणी शकातो नथी। कोर्टे आ टिप्पणी करवानी साथे ज पति ने पत्नी विरुद्ध प्राकृतिक गुनो करवाना आरोप थी मुक्त करी दीधो हतो। ज्यारे कोर्ट कहू छे के आ केस में आरोपी ने आईपीसी की कलम 377 हेठळ दोषी ठेरवी शकाय नहीं। जस्टिस राम मनोहर नारायण मिश्रा की खंडपीठे कहू के आदेश में हजू सुधी वैवाहिक दुष्कर्म ने गुनो मानवामां आव्यो नथी। हाईकोर्ट एम पण कहू छे के वैवाहिक दुष्कर्म ने गुनाहित बनावानी मांग करती अरजीओ हजू पण सुप्रीम कोर्ट समक्ष पेन्डिंग छे। कोर्टे मध्यप्रदेश हाईकोर्ट की एक टिप्पणी हवालो आपता कहू छे के वैवाहिक संबंधों में कोई पण अप्राकृतिक गुना माटे कोई स्थान नथी। कोर्टे पति ने क्रूरता एटले के 498A અને ઈજા પહોંચાડવા સંબંધિત કલમો હેઠળ દોષી ઠરાવ્યો હતો, જો કે કલમ 377 હેઠળ આરોપીને મુક્ત કર્યો છે। દેશમાં ઘણી બધી જગ્યાએ એક્સપ્રેસ વે અને હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે અને દરેક એક્સપ્રેસ વેનું પોતાના અલગ જ ખૂબી ધરાવતો હોય છે, જેમાં ઉત્તરપ્રદેશ એક્સપ્રેસ વે ઔદ્યોગિક વિકાસ સત્તામંડળ એટલે કે યુપીડા બુંદેલખંડ એક્સપ્રેસ વે અને સોલર એક્સપ્રેસ વે તરીકે વિકસિત કરવામાં આવી રહ્યો છે। તેના માટે 296 કિલોમીટર લાંબા આ એક્સપ્રેસ વેના બંને કિનારા પર સોલર પેનલ લગાવવામાં આવશે। આ દેશનો પહેલો સોલર એક્સપ્રેસ વે હશે। આ પ્રોજેક્ટ પૂરો થયા બાદ લગભગ 1 લાખ ઘરોને રોજ વીજળી મળી શકશે। તેના માટે એક્સપ્રેસ પર 1700 હેક્ટર જમીન નક્કી કરવામાં આવી હતી અને 8 પ્રમુખ સોલર પાવર ડેવલપર્સ પોતાનું કામ પૂરું કરી લીધું છે। પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ મોડલ તરીકે સોલર પ્લાન્ટ લગાવવામાં આવશે, જેમાં બુંદેલખંડ એક્સપ્રેસ વે પર મુખ્ય માર્ગ અને સર્વિસ રોડની વચ્ચે 15-20 મીટર પહોળાઈવાળા પટ્ટા પર આખો એક્સપ્રેસ વે ખાલી હતો। આ સોલર પેનલ લગાવવાની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે અને તેમાં 550 મેગાવોટ સોલર પાવર જનરેટ કરી શકાશે। શિયાળો શરૂ થઈ ગયો છે, પરંતુ દિલ્હીમાં હવાનું પ્રદૂષણ હજુ ઓછું થયું નથી। છેલ્લા ઘણા દિવસોથી AQI 300થી ઉપર રહ્યો છે, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ જેવી અનેક શ્વાસ સમસ્યાઓ છે। વહેલી સવારથી જ આકાશમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે અને સાથે જ જે રીતે ધુમ્મસની અસરના કારણે વાયુ પ્રદૂષણની સાથે વિઝિબિલિટી પણ ઘટી રહી છે। વાત કરી યુપીની, યુપીના બરેલીમાં એક મોટો રોડ અકસ્માત થયો, જેમાં 8 લોકોના મોત થયા છે। નૈનીતાલ હાઈવે પર કાર અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થતાં બંને વાહનોમાં આગ લાગી હતી, જેમાં કારમાં સવાર તમામ લોકો દર્દનાક મૃત્યુ પામ્યા છે। જણાવવામાં આવ્યું હતું કે કારમાં સવાર લોકો લગ્નમાંથી પરત ફરી રહ્યા હતા। નૈનીતાલ હાઈવે પર કાર અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર। કાર અને ડમ્પર વચ્ચે ટક્કરમાં 8 લોકો મોત। સેન્ટ્રલ લોક હોવાને કારણે લોકો બહાર નીકળી ન શક્યા। લગ્ન પ્રસંગમાંથી પરત ફરતા બની ઘટના। યુપીના બરેલીમાં એક મોટો રોડ અકસ્માત થયો, જેમાં 8 લોકોના મોત થયા છે। વાહનમાં સેન્ટ્રલ લોક હોવાથી ઘાયલોને બહાર આવવાની તક મળી ન હતી। તમામ 8 મૃતદેહોને વાહનમાંથી બહાર કાઢવામાં આવ્યા છે, તેમાં 7 પુખ્ત અને 1 બાળક છે। કારમાં સવાર તમામ મૃતકો બરેલીના રહેવાસી હોવાનું કહેવાય છે અને અકસ્માત મોડી રાત્રે થયો હતો।
आ घटना की माहिती मळता ज एसएसपी सहित अनेक उच्च पोलिस अधिकारी त्यां पहोंच्या हता। बरेली नैनीताल हाईवे पर मारुति अर्टिगा कार नी ट्रक साथे जोरदार टक्कर थई हती। कार नो टायर फाटी गयु हतु अने टक्कर ने कारणे ते घणी दूर घसड़ाई हती, जेने कारणे कार मां आग भभूकी उठी हती अने सेंट्रल लॉक होवाने कारणे तमा बैठेला लोको बहार निकली सक्या न हता। कार मां आग लागवाने कारणे तमाम 8 लोकोना मौत थया हता, त्यारे आ तमाम मृतदेह ने पोस्टमोर्टम माटे मोकली देवामां आव्या छे। अटिका अने डम्पर नी टक्कर बाद विस्फोट एटलो जोरदार हतो के हाईवे नी बाजू मां रहेला लोको जागी गया हता। તે ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા, તેમણે જોયું તો કાર અને ડમ્પરમાં જ્વાળાઓ એટલી જોરદાર હતી કે તે કંઈ કરી શક્યા નહીં। અંદર ફસાયેલા લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો પરંતુ દરેક પ્રયાસ નિષ્ફળ ગયા। આ અંગેની માહિતી પોલીસ અને ફાયર બ્રિગેડને આપવામાં આવી હતી। પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં કારમાં સવાર તમામ 8 લોકો જીવતા સળગી ગયા હતા। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। तो हमास सामे इजरायले शुरू करेला युद्ध में गाजा पट्टी में भूखमरानुं संकट दिवसे दिवसे वधी रह्युं छे। त्यारे गाजा में रहता 10 માંથી 9 नागरिकों ने रोज खावानुं मळी रह्युं नथी। गाजा में युद्ध ना कारणे भूखमरानुं वध्युं संकट। इजरायले शुरू करेला युद्ध में गाजा पट्टी में भारे तबाही। 140 કરતા વધારે બંદકો હજી પણ હમાસના કબજામાં। ગાઝામાં મરનારા લોકોની સંખ્યા 17,000થી વધુનો વટી ચૂક્યો આંકડો। ગાઝામાં રહેતા 10 માંથી 9 નાગરિકોને રોજ ખાવાનું મળી રહ્યું નથી। હમાસ સામે ઇઝરાયેલે શરૂ કરેલા યુદ્ધમાં ગાઝા પટ્ટીમાં ભારે તબાહી મચી જવા પામી છે। ત્યારે યુદ્ધના કારણે ગાઝામાં મરનારા નાગરિકોની સંખ્યા 17,700 નો આંકડો વટાવી ચૂકી છે તેવું હમાસનું કહેવું છે, અને તેમાં પણ 2/3 તો મહિલાઓ અને બાળકો છે। તો બીજી તરફ સંયુક્ત રાષ્ટ્રના વરિષ્ઠ સહાયતા અધિકારીએ કહ્યું છે કે યુદ્ધના કારણે ગાઝામાં ભૂખમરાનું સંકટ ઘેરું બન્યું છે, જેમાં 50% વસ્તી ભૂખે મરવા માટે મજબૂર છે। જ્યારે યુએનએનના વર્લ્ડ ફૂડ પ્રોગ્રામના કાર્લ સ્કાઉનનું કહેવું છે કે રાહત સામગ્રીનો માત્ર 1% જ ગાઝા પટ્ટીમાં પહોંચ્યો છે। ગાઝામાં રહેતા 10 માંથી 9 નાગરિકોને રોજ ખાવાનું મળી રહ્યું નથી। ગાઝાની વિકટ સ્થિતિના કારણે ત્યાં રાહત સામગ્રી પહોંચાડવી લગભગ અશક્ય બની ગયું છે। જાનમાલની ભારે ખુવારી વચ્ચે ઇઝરાયેલે ફરી કહ્યું છે કે જ્યાં સુધી બાકીના ઇઝરાયેલી બંધકોની ગેરવાપસી નહીં થાય ત્યાં સુધી હુમલા ચાલુ રહેશે। 140 કરતા વધારે બંધકો હજી પણ હમાસના કબજામાં છે। તો બીજી તરફ ઇઝરાયેલની સેનાના એક અધિકારીએ કહ્યું હતું કે કોઈ પણ નાગરિકની મોત અમારા માટે દર્દનાક છે, પણ અમારી પાસે કોઈ વિકલ્પ નથી। અમે પોતે ગાઝા પટ્ટીમાં શક્ય હોય તેટલી મદદ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છીએ। જો કે સારી વાત એ છે કે હમાસના આતંકીઓ હવે સરેન્ડર કરી રહ્યા છે, જે તેમનું નેટવર્ક તૂટી પડવાની અણી પર હોવાની નિશાની છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। ઝારખંડમાં કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ ધીરજ સાહુ પાસેથી મળી આવેલા 300 કરોડથી પણ વધુ કાળા નાણાંના વિરુદ્ધમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ રાજપીપળાના ગાંધીચોક ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ હાથમાં પ્લેકાર્ડ અને બેનર સાથે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ કર્યો હતો। કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ ઝારખંડના ધીરજ સાહુના ઘરેથી જ્યારે 200 કરોડ કરતાં પણ વધારે રકમ, રોકડ રકમ પકડવામાં આવી છે, ત્યારે આ ભ્રષ્ટાચારી નેતાઓ આ દેશને આર્થિક રીતે ખોખલું કરી રહ્યા છે અને ભ્રષ્ટાચારી દ્વારા આ દેશને મજબૂત કરવાની જગ્યાએ દેશને જ્યારે એ લોકો આ રીતના નુકસાન કરી રહ્યા છે, ત્યારે આજે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સર્વે એમનો વિરોધ કરવા માટે અહીંયા અમે આવ્યા છીએ। તો ગુજરાતીઓ ઠંડીની સિઝન આવે એટલે કચરિયું ખાવાના આગ્રહી થયા છે,
તલનું બનેલું કચરિયું શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. ત્યારે અમદાવાદમાં દેશી ઘાણીમાં પીસેલા કચરિયાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. જો કે બીજી તરફ કચરિયામાં ભાવમાં વધારો પણ થયો છે. સ્વાસ્થ્યવર્ધક કચરિયાની શિયાળામાં ધૂમ માંગ. દેશી ઘાણીમાં પીસેલ કચરિયાની વધુ ડિમાન્ડ. કચરિયોના ભાવમાં 2-3% નો થયો વધારો. 250 થી લઈને 450 રૂપિયા કિલો પહોંચ્યો ભાવ. હાલ શિયાળાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વસાણાની જૂની રીતભાત મુજબ ખોરાક લેવા માટે લોકો આગ્રહ રાખતા હોય છે. અમદાવાદમાં દેશી ગાણીમાં પીસેલ સફેદ તેમજ કાળા તલનું કચરી લોકો વધારે ખરીદી અને ખાય છે. કાજુ બદામ સહિત સૂકા મેવા અને સૂંઠ જેવા મસાલાયુક્ત કચરીઓ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ હિતકારી હોવાથી શિયાળાની સિઝન દરમિયાન એની માંગ ખૂબ જ વધી જતી હોય છે. કચેરીઓ હેલ્થ માટે બી સારું છે, પ્લસ બીજું કે માર્કેટમાં જે દેખાય છે કચેરીયા એ આપણને ખબર નથી કઈ રીતે બનાવે છે. જ્યારે અહીંયા છે ને આપણને લાઈવ દેખાય છે કે ભાઈ આ રીતે કચેરીઓ બને છે, અને આપણી ક્વોલિટીમાં બી આ લોકો કોમ્પ્રોમાઇઝ નથી કરતા ગુજરાતનું. અમે અત્યારે આ વખતે કચેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આ વખતે થયેલ થોડા મોંઘા છે, એટલે કચેરી થોડું લોકોને ગ્રાહકને પોસાય એ રીતે અમે વેચીએ છીએ. અમે કચેરીઓ સફેદ તલનું વેચીએ છીએ, કાળા તલનું કચેરીઓ વેચીએ છીએ, અનેક પ્રકારની ચીક્કી વેચીએ છીએ. શિયાળાની ઋતુમાં અમદાવાદ શહેરમાંથી દૈનિક 1000 કિલો કચરિયાનું વેચાણ થાય છે. આ વર્ષે કચરિયાના ભાવમાં વધારો થયો છે. ગત વર્ષ કરતા 2-3% ભાવમાં વધારો થયો છે. હાલ કચરિયું 250 થી લઈને 450 રૂપિયા કિલો વેચાઈ રહ્યો છે. આ સાથે જ કચરિયાની વેરાયટીમાં પણ વધારો થયો છે. ઠંડીની ઋતુમાં લોકો કચરિયું ખાવાનું સૌથી વધારે પસંદ કરતા હોય છે, ત્યારે દેશી ઘાણીમાં પીસેલું જે કચરિયું હોય છે તેની સૌથી વધારે ડિમાન્ડ રહેતી હોય છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ ઘાણીની અંદર તલને પીસવામાં આવી રહ્યા છે અને કચરિયું જે છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે. બળદ જે છે તેને આરામ મળી રહે એટલા માટે થઈને બાઇકની મદદ લેવામાં આવી રહી છે. ટેકનોલોજીનો અહીંયા ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા સાદું કચરિયું, દેશી ગોળનું કચરિયું, ગુંદરવાળું કચરિયું, ખજૂરનું કચરિયું, સાથે જ ડ્રાયફ્રૂટ નાખેલું જે કચરિયું હોય છે તે તૈયાર કરવામાં આવતું હોય છે. આપ જોઈ રહ્યા છો કે આ કચરિયું તૈયાર કરવામાં આવ્યું છે. 250 રૂપિયાથી લઈને 350 રૂપિયા કિંમતનું કચરિયું અત્યારે હાલ બજારોમાં જોવા મળી રહ્યું છે. તલના ભાવમાં 2-3% વધારો થયો છે, એટલે કચરિયું જે છે થોડું મોંઘું થયું છે. પરંતુ જે અમદાવાદીઓ હોય છે તે કચરિયું ખાવાનું સૌથી વધારે પસંદ કરતા હોય છે. તો શિયાળાની શરૂઆત થતાં જ જે તલ જે કહેવાય છે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા ગણાય છે, લાભદાયક ગણાય છે, ત્યારે તલનું બનેલું કચરિયું જે છે જે દેશી ઘાણીમાં પીસેલું જે હોય છે કચરિયું તે સૌથી વધારે લોકો ખાવાનું પસંદ કરતા હોય છે. ત્યારે બજારોમાં અત્યારે હાલ આ પ્રકારે જે ઓથેન્ટિક રીતથી કચરિયા તૈયાર કરવામાં આવતા હોય છે તે પ્રકારના કચરિયા જે છે તે હવે જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન સંજય મકવાણા સાથે અનિતા પરમાર, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલ મોટી જાહેરાત કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના દૂધ ઉત્પાદક સહકારી સંઘોને સુદ્ધર બનાવવા અને માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા માટે 16 કરોડ 89 લાખની સહાય મંજૂર કરાઈ છે. અંબાજીમાં અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા 27મો ભવ્ય મહાઅધિવેશન યોજાયું છે. ત્યારે આ પ્રસંગે નવીન ઉર્જા સંચર અને વિવાદ વિચારોને લઈને આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. ટેકનોલોજી સ્ટાફના ફિલ્ડમાં થતા વીજ અકસ્માત અટકાવવા સંદર્ભે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. તો તેને લઈને ખાસ કરીને કાર્યક્રમ દરમિયાન અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા 6 ઠરાવો પાસ કરવામાં આવ્યા છે. ત્યારે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા સહિત મોટી સંખ્યામાં UGVCLના કર્મચારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ સંઘનું 27મું મહાઅધિવેશન જે ભવ્યાતિ ભવ્ય
યોજવામાં આવ્યું। માં જગદંબા આપ સર્વેના આશીર્વાદથી સફળતાપૂર્વક અને આજે અધિવેશનમાં 20,000થી વધુ કર્મીઓ હાજર રહીને શાંત રીતે એમના પ્રશ્નોની વાચા આપી, પ્રશ્નોના ઠરાવ કર્યા। રાજ્ય સરકાર સંવેદનશીલ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે દયાવાન અને કનુભાઈ દેસાઈ જેઓ બહુ જ ગંભીરતાપૂર્વક નાણાં ખાતું અને ઉર્જા ખાતું સફળતાપૂર્વક અંકારી રહ્યા અને એમને અમારા ઘણા પ્રશ્નો પૂરા કર્યા સફળતાપૂર્વક। કાર્યક્રમના મંચ ઉપરથી યુનિયન તરફથી સરકાર સાથેના પ્રશ્નોની રજૂઆત થઈ, મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે સંગઠનના પદાધિકારીઓ દ્વારા, રાજ્ય સરકાર દ્વારા આ સંગઠન સાથે સંવેદનાપૂર્ણ રીતે હકારાત્મક જે વલણ અપનાવાઈ રહ્યું છે એની મુક્ત મને પ્રશંસા થઈ। એથી આ સંગઠનના પદાધિકારીઓને હું ધન્યવાદ આપું છું। સંગઠનના પ્રશ્નોની છણાવટ થઈ છે એને રાજ્ય સરકારના યોગ્ય નેતાઓની સાથે પરામર્શ કરીને એનું નિરાકરણ લાવવા માટેના પ્રયાસો કરવા માટેની હૈયાધારણ અમે સંગઠનને આપી છે। ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લા દ્વારા નાગરિકનો સંપર્ક કરી તેમના સમસ્યાનું સ્થળ પર જ નિવારણ લાવી સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે। વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર 15 અને 16ના કાઉન્સિલરોને સાથે રાખીને નાગરિકોની સમસ્યા સાંભળવામાં આવી હતી। તેમાં રાવપુરા વિધાનસભામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 16માં 1 કરોડ રૂપિયા જેટલા કામનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે। આ સાથે પાણી તેમજ ડ્રેનેજ સમસ્યાઓનું વહેલી તકે નિરાકરણ આવે તે લાવવા માટેની ખાતરી પણ આપવામાં આવી છે। મહાનગરનો રહેવાસી છું, મહાનગર સોસાયટીના અમલકોટની પાછળ રૂપારેલ કાંસ જાય છે, ખુલ્લી છે, વર્ષો જૂની કાંસ છે, 25 વર્ષ જૂની કાંસ છે, ખુલ્લી જાય છે। એ કાંસની ઉપર RCCનું કવર કરવા માટે હું રજૂઆત કરવા માટે આવ્યો હતો। પાળુભાઈ શુક્લા જે ધારાસભ્ય છે આપણા રાવપુરા વિધાનસભાના, એમને આજે મારી રજૂઆતને શાંતિથી સાંભળી છે અને બાહેધરી એક આપી છે કે ત્વરિત નિરાકરણ આનું કંઈક લાવીશું આપણે। 2016-17 થી પૂર્વ વિસ્તારનો વિકાસ એકદમ અટકી ગયો છે અને વિકાસના જે કંઈ કામો થવા જતા હતા એ બધામાં ખૂબ ઓછી ગતિ થઈ છે। કામો વર્ષોના વર્ષો સુધી ફેલાયા કરે છે અને એ મૂળભૂત જરૂરિયાતોની અંદર અતિથિ ગૃહ, કોમ્યુનિટી હોલ, બાળકો માટે પ્લેગ્રાઉન્ડ, સ્મશાન એ વગેરે પૂર્વ વિસ્તારમાં છે કે નહીં બિલકુલ એની રજૂઆત ધારાસભ્ય શ્રીને કરી। ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા દ્વારા આપ જોઈ શકો છો કે સંપર્ક સમસ્યા સેવા એટલે નાગરિકોનો ઘરે જઈને સંપર્ક કરી અને તેમની સમસ્યાનું નિરાકરણ લાવી અને સેવાના ઉદ્દેશથી આજે વોર્ડ નંબર 15 અને 16ના નાગરિકો સીધો સંપર્ક કરી અને તેમનું સમસ્યાનું નિરાકરણ લાવ્યા છે। આપણે આ બાબતે સીધો ગુજરાત વિધાનસભા દંડક સાથે વાત કરીશું, શું કહેશો? સોમનો સાથ સોમનો પ્રયાસ, સંપર્ક કરી સમસ્યાનું નિવારણ લઈને સેવા કાર્ય કરી રહ્યા છે। ત્યારથી રાવપુરા વિધાનસભા વિસ્તારમાંથી અહીંના તમામ મતદારોએ મને જંગી બહુ જીતાડ્યો, ત્યારથી મારું એક વચન હતું તમારી સમસ્યાનો ઉકેલ કરવા માટે, એનો નિકાલ લાવવા માટે હું આપની વચ્ચે આવીશ। તે પ્રમાણે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં 1 રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે, 2 રાઉન્ડ પૂર્ણ થવા આવ્યો છે। દર અઠવાડિયે 1 વોર્ડમાં જઈને ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રતિનિધિઓ અને સમાજના શ્રેષ્ઠીઓ સાથે બેસીને નાગરિકોની જે પણ પ્રકારની સમસ્યા આવે છે તેનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ। લગભગ ઘણી બધી સમસ્યાઓ એવી હોય છે કે જે કોર્પોરેશન સરકારી હોવાના કારણે વૈદ્યુત સંબંધિત અધિકારીને સૂચના આપ્યા વાત તરત થઈ ગયા છે। આ પ્રકારે જ્યારે નાગરિકોને મળવાનું થાય છે ત્યારે અનેકની તેમના જે વિષયો છે તે ધ્યાનમાં આવે છે। એ અનુસંધાનમાં આજે વોર્ડ નંબર 16માં નાગરિકોની સુખાકારી માટે અંતર માળખાકીય સુવિધાના ભાગરૂપે રાજ્ય સરકારના સ્થાનિક ગ્રાન્ટ માટે કોર્પોરેશન ગ્રાન્ટ અને અલગ અલગ કામોમાં ધારાસભ્ય તરીકે મારી 100% ગ્રાન્ટ, 20% 80% ગ્રાન્ટ આ પ્રકારના 7 જેટલા કામોના જે ખાતમુહૂર્ત થયા છે જેની અંદાજિત કિંમત 1 કરોડ જેટલી થાય છે। આ
આપના માધ્યમથી તમામ નગરજનોને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી કરું છું, આપના વિસ્તારની કોઈ પણ આંતરમાળખાકીય સુવિધા આવે અથવા આપના કોઈ પણ સમસ્યા આવે કે આપના વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના પ્રતિનિધિ, સામાજિક વ્યક્તિઓ કે મીડિયાના મિત્રોને આપ જાણ કરો. દર મહિને આપના વિસ્તારમાં આવીને આવી ચૂંટાયેલા પ્રતિનિધિ વિશે ત્યારે ગમે ત્યારે આપ ગમે તે આવીને મળી શકો છો અને જે પણ સમસ્યા છે તેનું પ્રામાણિક પ્રમાણે નિરાકરણ લાવવાના અમે પ્રયત્ન કરીએ. આ હતા રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, જેમને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ એક સૂત્ર આપ્યું છે, સૌનો સાથ સૌનો વિકાસ સૌનો પ્રયાસ. આ સૂત્રને સાર્થક કરતા આજે બાલકૃષ્ણ શુક્લ વિસ્તારમાં નાગરિકોને મળી રહ્યા છે. નિલેશ બ્રહ્મભટ્ટ મંતવ્યની ઓજા. તો અમદાવાદના અમરેવાડીમાં એસિડ એટેકની ઘટના સામે આવી છે, ત્યારે યુવતી પર એસિડ નાખી અપરાધી ફરાર થયો હતો, જ્યારે અગાઉની અદાવતમાં એસિડ એટેક કર્યો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. જૂની પોલીસ ફરિયાદ પાછી લેવા માટે ધમકી આપવામાં આવી ત્યારે આરોપીએ યુવતીને આપેલી ધમકીનું ઓડિયો રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. ફરિયાદ પછી ન કરતા યુવતી પર એસિડનો એટેક કરવામાં આવ્યો અને ઘટના સ્થળથી આરોપી ફરાર થઈ ગયો. આ ઘટનાની જાણ થતાં પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે આરોપી જગદીશ પટેલ ઉર્ફે જગો બોગસની ધરપકડની કવાયત પોલીસે હાથ ધરી છે. અમરેવાડી પોલીસે તપાસના ચક્રો પણ ગતિમાન કર્યા છે. તો સમાચારમાં અત્યારે આટલું જ. મહત્વના સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.